નમસ્કાર મિત્રો, વિડીયોનું થંબનેલ જોઈને અને ટાઇટલ જોઈને તમને કદાચ હસવું આવશે અને વાત ફેક લાગશે. પણ ખરેખર આ વાત સાચી છે કે અમુક પ્રમાણથી વધારે ચોકલેટ ખાવાથી કૂતરાઓ મરી પણ શકે છે. ખતમ. બાય બાય, ટાટા, ગુડ બાય, ગયા. કૂતરાઓના પાચન તંત્ર માટે ચોકલેટ એક ખોરાક નહીં પણ ઝેર સમાન છે. ચોકલેટમાં થિયોબ્રોમાઇન અને કેફીનનું પ્રમાણ હોય છે, જેને કૂતરાઓનું પાચન તંત્ર પચાવી શકતું નથી. કૂતરાના વજનના પ્રત્યેક કિલોગ્રામ દીઠ જો 100 થી 150 મિલીગ્રામ જેટલું થિયોબ્રોમાઇન એમના પેટમાં જાય તો આટલી થોડીક જ માત્રા એમના જીવન માટે જીવલેણ સાબિત થઈ શકે છે. ચોકલેટનું ઝેર ચડવું એ ખરેખર તો સરપ્રાઇઝિંગ છે, પણ ચોકલેટમાં આવતું થિયોબ્રોમાઇન કેમિકલ એ એક જાતનું ઝેરનું સ્વરૂપ જ છે અને ઝેરનું જ કામ કરે છે. કૂતરાની જેમ માણસને પણ એના વજનના 100 થી 150 મિલીગ્રામ કરતાં વધારે કેફીન ખતરનાક છે, પણ આપણા શરીરનું વજન વધારે હોવાથી બહુ ખરાબ અસર દેખાતી નથી. જેમ કે માની લો કે કોઈનું વજન 50 કિલોગ્રામ છે અને પ્રત્યેક કિલોગ્રામના 100 મિલીગ્રામના હિસાબે 5 ગ્રામ ચોકલેટ જો રેગ્યુલર ખાવામાં આવે તો એ હાનિકારક ગણી શકાય. કોઈ પણ ચોકલેટમાં કોકોનું પ્રમાણ જેટલું વધારે એટલી ચોકલેટ વધારે હાર્મફુલ ગણાય. જેમ કે ડાર્ક ચોકલેટનો એક નાનો ટુકડો પણ કૂતરાઓના જીવન માટે જીવલેણ સાબિત થઈ શકે છે. ચોકલેટ ખાધા પછી એનું રિએક્શન આવે છે ત્યારે ઝાડા ઉલટી થાય છે, ઓવર એક્ટિવિટી, શ્વાસ રૂંધાવો, સ્નાયુ ખેંચાવા, ધબકારા વધી જવા વગેરે લક્ષણો દેખાય છે. આવી ઘણી ઇન્ટરેસ્ટિંગ વાતો જાણવા માટે હવે પછીના વિડીયો જોતા રહો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી હવે પછીના વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. થેન્ક યુ.